जय श्री कृष्ण बाळको। धोरण एक, विषय गुजराती। गुजराती में चौथो पाठ छे आवरे वरसाद। तो आपणे छे ए जोवानो छे। तो तमारी बुक में छे ए पेज नंबर 41 उपर छे ए आपेलो छे। तो तमे एमां पहेलुं चित्र जुओ तो अहींया छे ए वरसाद में बधा बाळको छे ए रमता होय एवुं देखाय छे। पछी छे ए लोको शुं बोले छे तो के आवरे वरसाद ઘેબરિયો પ્રસાદ, ઉની ઉની રોટલીને કારેલાનું શાક। તો તમે આ ચિત્ર જુઓ તો અહીંયા છે એ નદી કિનારે બધા બાળકો છે એ વરસાદમાં છે એ રમી રહ્યા છે। હવે આપણે આગળ જોઈએ, આમાં છે તમને બીજું ગીત આપેલું છે, આવો મેઘરાજા આવો મેઘરાજા, વગડાવો વાજા, પછી પી પી પછી પમ પમ, મુશળધાર મુશળધાર, વરસે છે પાણીડા ધાર, છલબલ છલબલ છોમ છોમ, રેલમ છેલમ નદી નાળા રેલમ છેલમ, સરસર સોમ સોમ। હવે આગળ જોઈએ, આગળ છે એ તમને પછી એક ગીત આપેલું છે કે વાદળ વાદળ વરસો પાણી, મુજને મજા પડે રમવાની, ઠંડક ઠંડક થાય મારે મન, પછી ટાઢક ટાઢક થાય મારે મન, વાદળ વાદળ વરસો પાણી, જાય નાસી ગરમીની રાણી। પછી આગળ તમને પહેલો પ્રશ્ન આયા શું આપેલું છે તો કે સાંભળો અને બોલો, કે નીચે તમને જે છે એ શબ્દ આપેલા છે એ પહેલાં છે એ તમારે ધ્યાનથી સાંભળવાના છે, પછી તમારે પણ છે એ શબ્દ બોલવાના છે। તો વ ર, પછી ન ર, દ ર, પછી સ ર, વ ન, મ ન, જ ન, દ ન, પછી દ સ, ર સ, ન સ, જ સ, પછી દ મ, જ મ, પછી સ મ, ન મ। હવે આગળ જોઈએ, આયા છે એ તમને બે બે અક્ષરના શબ્દો આપેલા છે, હવે આગળ તમને બે લાઈન આપેલી છે એમાં તમને છે એ ત્રણ અક્ષરના શબ્દ આપેલા છે, સરસ, પછી વરસ, પછી સમજ, મગજ, પછી વજન, નજર, ગરમ, અને છેલ્લે ન રમ। તો તમારે પણ છે એ આવી રીતે શબ્દો છે એ ધ્યાનથી સાંભળવાના છે અને પછી છે એ તમારે પણ શબ્દ બોલવાના છે, એટલે કે તમારે પણ છે એ પછી શબ્દ વાંચવાના છે। હવે આગળ જોઈએ, જી આગળ તમને બીજો શબ્દ છે, સોરી બીજો પ્રશ્ન શું કીધો છે તો કે ચિત્ર જુઓ અને સ્વચ્છતા વિશે સમજો, કે અહીંયા છે એ તમને એક ચિત્ર આપેલું છે, તો એમાં છે એ આપણે આપણા શરીરની સફાઈ છે એ કેની વડે થાય એ છે તમને કીધું છે। તો અહીંયા તમે પહેલું ચિત્ર જુઓ તો છોકરી છે એનું નાક સાફ કઈ રીતે કરે છે, તો કે રૂમાલ વડે। પછી અહીંયા બીજો છોકરો છે એ વ્યવસ્થિત છે એ પાણીથી પોતાના છે એ હાથ સાફ કરી રહ્યો છે, પછી અહીંયા એ કાન કઈ રીતે સાફ કરે છે તો વ્યવસ્થિત છે એ રૂમાલ કે કંઈ લઈને, પછી પગ છે તો વ્યવસ્થિત સાબુ પાણીથી સાફ કરી અને પછી છે એ નેપકિનથી લુએ છે, પછી અહીંયા છે આ છોકરો છે એ બ્રશ કરી રહ્યો છે અને અહીંયા છે એ આંખની સફાઈ કરી રહી છે। તો અહીંયા છે એ તમને અહીંયા છે એ કેના ચિત્રો આપેલા છે તો કે અસ્વચ્છતાના, કે આપણે છે એ આપણું શરીર કઈ રીતે સાફ કરવું જોઈએ। તો આજ માટે આટલું જ, આટલું છે એ તમારે તમારી બુકમાં છે એ લખી અને પૂરું કરવાનું છે, બીજું છે એ આપણે પછીના વિડીયોમાં જોશું।